હેલો ફ્રેન્ડ્સ, હું જીગીશા મોદી આપ સૌને આપના પોતાના ગુજરાતી રસોડામાં આવકારું છું. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ સમોસા રોલ ચાટ. આપણે એના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. આ મેંદાની કણક બાંધેલી છે, કળી ચટણી છે, લસણની ચટણી છે, કોથમીર ફુદીનો અને મરચાંની પેસ્ટ છે, સેવ છે, ગ્રીન ચટણી, કાંદા, કોથમીર, પાણી, બાફેલા બટાકા અને વટાણા છે, મેંદો. સ્લરી બનાવવા માટે આપણે મેંદો લઈશું અને તળવા માટે તેલ, અને આ સ્લરી બનાવવા માટેનું પાણી છે, અને આપણા રૂટીન મસાલા. હવે આપણે બનાવવાની શરૂઆત કરીશું. આ બાફેલા વટાણા અને બટાકા છે. લગભગ 3 બટાકા અને અડધી વાડકી જેટલા વટાણા લીધેલા છે. આપણે એને મેશ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં રૂટીન મસાલા ઉમેરીશું. આપણા સ્વાદ પ્રમાણે મીઠું લઈએ છીએ, એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો લીધો છે, હિંગ છે. બધું આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં 1/4 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર લઈશું. સમોસા તો આપણે ઘણી વખત બનાવતા જ હોઈએ છીએ. આ કંઈક નવું બનાવીએ તો ઘરના અને બાળકો બધા બહુ ખુશ થશે, અને કંઈક નવું બનાવવાનો આનંદ આપણને પણ થશે. આ પ્રોપરલી મિક્સ થઈ જાય એટલે આપણે એમાં 1/4 ટીસ્પૂન જેટલું મરચાં અને ફુદીનાની પેસ્ટ એ લઈશું. કોથમીર છે. કોથમીર તમે તમારી ઈચ્છા મુજબ યુઝ કરી શકો છો. આમાં કોથમીર અને ફુદીનો બેવ સમારેલા છે. આપણે ફુદીનો અંદર પેસ્ટમાં પણ યુઝ કર્યો છે અને આ ઉપરથી પણ લઈએ છીએ, જેથી કરીને એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. બધું પ્રોપરલી મિક્સ કરી લેવાનું. ગરમ મસાલો, મીઠું એ બધું જ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ફેરફાર કરી શકો છો. આ આપણું મિશ્રણ રેડી છે. આ મેંદાની કણક મેં બાંધેલી છે. એમાં એક નાનો બાઉલ મેંદો લીધો છે અને મીઠું લીધું છે, અને પાણીથી કણક બાંધી લીધી છે. કણક બાંધી અને એને લગભગ 10 મિનિટ જેવો રેસ્ટ આપી દેવાનો છે. એ પછી એના આ રીતે લુવા કરી લેવાના છે. લુવા કરી અને એને આ રીતે વણી લેવાનું છે. કણક એવી જ બાંધવાની કે જેથી કરીને આપણે અટામણની કે એવી કોઈ જરૂર પડે નહીં. ઘણા જે ફ્રેશર્સ હોય એ લોકોને સમોસા ભરવામાં કે ત્રિકોણ બનતું નથી કે એવું બધું થતું હોય છે. જો આ રીતે કરશો તો કોઈ તકલીફ નહીં પડે. બહુ જાડી નહીં ને બહુ પતલી નહીં, એવી રીતની રોટલી વણી લેવાની છે. આ વણી જાય એટલે આપણે આ જે તૈયાર કરેલું મિશ્રણ છે એને આપણે એના ઉપર પાથરી દેવાનું છે. કિનાર છોડીને પાથરવાનું છે, જેથી કરીને આપણને રોલ વાળવામાં સરળતા રહે. આ રીતે એને દબાવીને સ્પ્રેડ કરી લેવાનું છે. હવે એની આ જે કિનાર છે એની ઉપર આપણે પાણી લગાડી દેવાનું છે, જેથી કરીને આપણને રોલ વાળવામાં સરળતા રહે અને ચોંટી જાય એકબીજાને. હળવા હાથે રોલ વાળી લેવાનો છે. બહુ જ ઇઝીલી આ થઈ જાય છે, એટલે કોઈ
ફાટી જશે કે બહાર આવશે એવી કોઈ ચિંતા નથી રહેતી. આ રોલ વાળ્યા પછી આપણે જે આજુબાજુનો વધારાનો ભાગ છે એ કાપી લઈશું. હવે એના પીસીસ કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતના મેં 5 પીસીસ કર્યા છે. હવે એને આપણે મેંદાની આજે સ્લરી બનાવવાની છે. મેંદો લીધો છે, બીજું કંઈ જ નથી નાખ્યું, ફક્ત પાણી નાખીને સ્લરી જેવું બનાવવાનું છે. આપણે જોડે તેલ મૂકી દીધું છે ગરમ. બહુ પતલી નથી કરવાની સ્લરી, થોડીક ઠીક રાખવાની છે જેથી કરીને એક કોટ કરે આપણા રોલ્સને. ડ્રોપિંગ કન્સિસ્ટન્સી જેટલું એનું હોવું જોઈએ. હવે આ રોલ આપણા કટ કરીને તૈયાર છે. હવે એને આપણે આ સ્લરીમાં ડીપ કરી દઈશું. ડીપ કરી અને એને તળવા મૂકી દેવાના છે. એ ડીપ કરતી વખતે જે બે ખુલ્લી બાજુ છે એ ખાસ કવર થાય એ જોવાનું. આ રીતે બધા આપણે મૂકી દીધા છે. બહુ ફેરવ કરવાની જરૂર નથી, તમને ખ્યાલ આવી જ જશે કે યસ એક બાજુ કડક થઈ ગઈ છે, તો હવે એને ટર્ન કરી લઈએ. થોડો બ્રાઉન કલર આવવા માંડ્યો છે. આપણે એને ડાર્ક બ્રાઉન કરવાના છે. સમોસા આમ તો મૂળ પંજાબના કહેવાય, પણ હવે બધે જ ખવાતા થઈ ગયા છે અને લગભગ દરેક પાર્ટીમાં કે એવી રીતે સ્ટાર્ટરમાં કે એવી રીતે આપણે એને યુઝ કરતા જ હોઈએ છીએ. આ કંઈક નવું વર્ઝન તમે પસંદ કરી શકો છો. અને હવે આપણે એને કાઢી લઈએ. બ્રાઉન થઈ ગયા છે. તેલ નિતારીને કાઢી લેવાનું છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. આ રીતના એને ગોઠવી અને વારાફરતી બધી ચટણી લેવાની છે. આ મીઠી ચટણી છે. ચટણીમાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે ફેરફાર કરી શકો છો. આ ગ્રીન ચટણી છે, કોથમીર મરચાં ફુદીનાવાળી. લસણની ચટણી છે. એ ગ્રીન ચટણી આપણે સરખી યુઝ કરી છે એટલે હું થોડીક એને ઓછી યુઝ કરું છું. કાંદા છે. સેવ લીધેલી છે. અને ઉપરથી કોથમીરથી ગાર્નિશ કરી દઈશું. તો રેડી છે આપણા સમોસા રોલ.